બધાએ ગવારનું શાક પણ બહુ ખાધું હશે અને ઢોકળીનું શાક પણ બહુ ખાધું હશે, પરંતુ આજે આપણે એક નવી જ રીતથી ગવાર ઢોકળીનું શાક બનાવશું। મારું માનીને એકવાર તો આ શાક જરૂરથી બનાવજો। તો ચાલો બનાવવાનું શરૂ કરીએ। ગુજરાતી સ્પેશિયલ ગવાર ઢોકળીનું શાક। જય માતાજી, કેમ છો બધા? તમારા બધાનું ખૂબ જ સ્વાગત છે મારી ચેનલમાં। તમે પણ રસોઈ બનાવવાના શોખીન હોય તો નવી નવી વાનગીઓ જોવા માટે મારી ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરજો અને સાથે બેલ આઇકનને જરૂરથી દબાવજો, જેથી કરીને નવી રેસિપીના નોટિફિકેશન તમને મળતા રહે। તો પહેલાં આપણે શાકમાં એડ કરવાની ઢોકળી બનાવી લઈએ। તેના માટે એક બાઉલમાં મેં અહીં 1 વાટકી જેટલો ચણાનો લોટ લીધો છે। હવે તેમાં અડધી ચમચી હળદર ઉમેરશું, અડધી ચમચી અજમા અને સ્વાદ પ્રમાણે મીઠું ઉમેરશું। હવે 1 ચમચી તેલ ઉમેરીને થોડું પાણી ઉમેરીને બેટર બનાવી લેશું। આપણે આ બેટરને વધારે પાતળું નથી બનાવવાનું। તમે ઢોકળી જે આપણે ટ્રેડિશનલ રીતથી બનાવી છે તે પણ બનાવી શકો છો, પરંતુ જે લોકો રસોઈ બનાવતા હજુ શીખતા હોય તેને ટ્રેડિશનલ રીતથી થોડી અઘરી પડે છે, તેથી આ રીતથી જેને રસોઈ બનાવતા નહીં આવડતું હોય તે પણ આરામથી ઢોકળી બનાવી શકે છે। તો આ રીતનું બેટર આપણે બનાવવાનું છે। તો તમે જોઈ શકો છો કે બેટર બનીને તૈયાર થઈ ગયું છે। હવે એક પ્લેટમાં થોડું એવું તેલ નાખીને પ્લેટને તેલથી સારી રીતે ગ્રીસ કરી લેશું અને જે આપણે બેટર બનાવીને રાખ્યું છે તે પ્લેટની અંદર એડ કરી દેશું। આખી પ્લેટમાં સારી રીતે બેટર ફેલાઈ જાય તે રીતે એડ કરશું। તો તમે જોઈ શકો છો કે આપણે બેટરને પ્લેટમાં પાથરી દીધું છે। હવે આ રીતે પ્લેટને 2-3 વાર ટેપ કરશું, જેથી અંદરથી હવા નીકળી જાય। હવે બેટરને સ્ટીમ કરી લેશું। તમે ઢોકળિયામાં પણ બેટરને સ્ટીમ કરી શકો છો, અથવા તો આ રીતે કોઈ પણ કઢાઈમાં પાણી નાખવું, તેમાં વાટકો મૂકી દેવો અને ઉપરથી આપણે જે પ્લેટ તૈયાર કરી છે તે મૂકી દેશું। હવે કઢાઈનું ઢાંકણું બંધ કરી દેશું। આપણે આ બેટરને 10 મિનિટ સુધી સ્ટીમ કરવાનું છે। તો 10 મિનિટ જેટલો સમય થઈ ગયો છે। હવે ઢાંકણ ખોલીને જોઈ લઈએ। એક ચાકુ લઈને આ રીતે ચેક કરી લેવું। જો ચાકુ એકદમ ક્લીન નીકળે તો સમજી લેવું કે આપણું બેટર સ્ટીમ સારી રીતે થઈ ગયું છે, અને જરા પણ જો તમને કાચું લાગતું હોય તો 4 થી 5 મિનિટ જેટલું ફરીવાર સ્ટીમ કરી લેવાનું। તો આપણું બેટર પરફેક્ટ રીતથી સ્ટીમ થઈ ગયું છે। હવે આને થોડીવાર ઠંડુ થવા દેશું, ત્યાં સુધી આપણે ગવારનું શાક બનાવી લઈએ। મેં અહીં 200 ગ્રામ જેટલો ગવાર લીધો છે, તેને સારી રીતથી ધોઈને આ રીતના ટુકડા કરી લીધા છે। હવે શાક બનાવવાનું શરૂ કરીએ। આપણે આ શાક કુકરમાં બનાવશું, તેથી શાક બનાવવા માટે એક કુકર લઈ લીધું છે। પહેલાં આપણે તેમાં 2 પાવરા જેટલું તેલ નાખશું। આ શાકમાં તેલનું પ્રમાણ વધારે હોય છે તો જ શાક સારું લાગે છે, તમે તેલ ઓછું પણ લઈ શકો છો। હવે તેલને સારી રીતે ગરમ થવા દેશું। તો આપણું તેલ સારી રીતે ગરમ થઈ ગયું છે। હવે તેલમાં 2 લવિંગ એડ કરી દેશું। હવે વઘાર માટે અડધી ચમચી જેટલી રાઈને સારી રીતે તતડવા દેશું। પછી તેમાં અડધી ચમચી જીરું નાખશું અને અડધી ચમચી હિંગ નાખશું। હવે આપણે જે ગવાર કટ કરીને રાખ્યું છે તે એડ કરી દેશું। આપણે ગવારને તેલમાં એડ કરી દીધો છે। હવે ગવારને તેલમાં સારી રીતે સાતળી લેવાનો છે। 1 થી 2 મિનિટ સુધી ગવારને તેલમાં સારી રીતે સાતળશું। તો ગવાર આપણો સારી રીતે સતળાઈ ગયો છે। હવે તેમાં 1 ચમચી જેટલી લસણની પેસ્ટ નાખશું, તેને પણ સારી રીતે મિક્સ કરી લેશું। હવે શાકમાં બીજા બધા મસાલા એડ કરી દેશું। તો પહેલાં આપણે અડધી ચમચી જેટલી હળદર નાખશું। હળદર નાખીને ગવાર સાથે સારી રીતે મિક્સ કરી લેશું। હવે અડધી ચમચી જેટલું લાલ મરચું પાવડર નાખશું। લાલ મરચાંનું પ્રમાણ તમને જેટલું તીખું ભાવતું હોય એટલું લેવું। હવે 1 ચમચી ધાણા જીરું પાવડર નાખશું। બધા મસાલાને શાક સાથે સારી રીતે મિક્સ કરી લેવા અને ગેસની ફ્લેમ ધીમી રાખવી, જેથી મસાલા બળે નહીં, નકર શાકનો કલર સારો નહીં આવે। બધા મસાલા તેલમાં સારી રીતે મિક્સ થઈ ગયા છે। હવે 1 ટમેટાને આ રીતે ક્રશ કરી લીધું છે તે એડ કરી દેશું। ટમેટું નાખ્યા બાદ એકવાર ફરીવાર બધી વસ્તુને સારી રીતે મિક્સ કરી લેશું। તો તમે જોઈ શકો છો કે બધી વસ્તુ સારી રીતે મિક્સ થઈ ગઈ છે। હવે આપણે શાકમાં પાણી ઉમેરશું। શાકમાં આપણે 1 ગ્લાસ જેટલું પાણી ઉમેરશું। આ શાકમાં પાણીનું પ્રમાણ થોડું વધારે રાખવું, કેમ કે હજુ આપણે ઢોકળી પણ ઉમેરવાની છે। ઢોકળી નાખ્યા પછી શાક એકદમ ઘટ્ટ થઈ જશે, તેથી પાણીનું પ્રમાણ થોડું એવું વધારે રાખવું। હવે શાકમાં સ્વાદ પ્રમાણે મીઠું એડ કરી દેશું। હવે શાકને સારી રીતે ઉકળવા દેશું।
તો તમે જોઈ શકો છો કે શાક સારી રીતે ઉકળી ગયું છે। હવે કુકરનું ઢાંકણું બંધ કરી દેશું અને કુકરની 3 સીટી થવા દેશું। જ્યાં સુધી શાક ચડે છે ત્યાં સુધી આપણે જે ઢોકળી બનાવીને રાખી હતી તે કટ કરી લેશું। તો તમે જોઈ શકો છો કે ઢોકળી સારી રીતે ઠંડી થઈ ગઈ છે। હવે એક ચપ્પુની મદદથી ઢોકળીના ટુકડા કરી લેશું। હું અહીં આ સાઇઝના મીડિયમ ટુકડા કરું છું। તમને ઢોકળીની ગમતી સાઇઝના ટુકડા કરી શકો છો। તો તમે જોઈ શકો છો કે ઢોકળી આરામથી પ્લેટમાંથી નીકળી પણ જાય છે અને જરા પણ ચોટી નથી। આવી રીતે ઢોકળી બનાવીને તમે એકલી ઢોકળીનું પણ શાક કરી શકો છો અથવા ઢોકળાની જેમ વઘારીને એમ જ પણ ખાઈ શકો છો। ખૂબ જ સ્વાદિષ્ટ લાગે છે। હવે આપણા શાકમાં પણ સીટી થઈ ગઈ છે તો કુકરનું ઢાંકણું ખોલીને જોઈ લઈએ તો તમે જોઈ શકો છો કે ગવર સારી રીતે ચડી ગયો છે। હવે આપણે જે ઢોકળીના ટુકડા કરીને રાખ્યા છે તે ધીમે ધીમે કરીને શાકની અંદર એડ કરી દેશું। તો બધી જ ઢોકળી એડ કરી દીધી છે। એકવાર હળવા હાથેથી શાકને મિક્સ કરી લેશું જેથી કરીને ઢોકળી ભાંગે નહીં। તો ઢોકળી સારી રીતે મિક્સ કરીને ફરીવાર કુકરનું ઢાંકણું બંધ કરી દેશું। કુકરમાં થોડી હવા ભરાઈ જાય એટલે ગેસની ફ્લેમ પણ બંધ કરી દેશું। આપણે શાકમાં સીટી નથી કરવાની। તો 5 મિનિટ જેટલો સમય થઈ ગયો છે। હવે ઢાંકણ ખોલીને જોઈ લઈએ તો તમે જોઈ શકો છો કે શાક આપણું બનીને તૈયાર થઈ ગયું છે અને આપણે જે પાણી ઉમેર્યું હતું તે બધું જ પાણી ઢોકળીએ શોષી લીધું છે અને એકદમ રસરસતું શાક બનીને તૈયાર થઈ ગયું છે। હવે શાકને એક સર્વિંગ બાઉલમાં કાઢી લેશું। તો જોતાં જ ખાવાનું મન થઈ જાય તેવું ચટાકેદાર અને સ્વાદથી ભરપૂર એવું ગવાર ઢોકળીનું શાક બનીને તૈયાર થઈ ગયું છે। જે લોકોએ કોઈ દિવસ આ શાક ન બનાવ્યું હોય તે એકવાર તો આ રીતે શાક જરૂરથી બનાવજો। તમારું પણ શાક ફેવરિટ બની જશે। મારી આ શાકની રેસિપીથી તમે જ્યારે શાક બનાવો અને જો તમને શાક પસંદ આવે તો મને કમેન્ટ સેક્શનમાં જરૂરથી જણાવજો। આપણી થાળી પીરસાઈ ગઈ છે અને જમવા માટે તૈયાર છે। અને જો તમે મારી ચેનલને હજુ સુધી સબસ્ક્રાઈબ ન કરી હોય તો જરૂરથી કરી દેજો। અને મેં હજી હમણાં જ ચેનલ ચાલુ કરી છે। જો તમને કાંઈ પણ ભૂલ લાગતી હોય વિડીયોમાં તો મને કમેન્ટ સેક્શનમાં જરૂરથી જણાવજો અને આવો ને આવો સપોર્ટ આપતા રહેજો। મારી આજની રેસિપી જો તમને પસંદ આવી હોય તો મારા વિડીયોઝને લાઈક અને શેર જરૂરથી કરજો। અને જો તમને મારી રેસિપી ગમતી હોય અને મારી ચેનલને હજુ સુધી સબસ્ક્રાઈબ ન કરી હોય તો જરૂરથી કરી દેજો। ફરી મળીશું એક નવી રેસિપી સાથે। આવજો।